સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજ તાલુકાના ઝાલાની મોવાડી ગામનો જવાન જમ્મુ કાશ્મીરના બારામુલ્લા જિલ્લાના સોપારમાં આતંકી હુમલામાં શહીદ થતા તેનો પાર્થિવ દેહ માદરે વતન ખાતે લાવી ગાર્ડ ઓફ ઓનર આપ્યું હતું. તો જવાનની અંતિમ વિધિમાં સગા સંબંધીઓ સહિત આજુબાજુમાંથી હજારોની સંખ્યામાં લોકો આપમેળે ઉપસ્થિત રહ્યા હતા. ઉત્તર કાશ્મીરના બારામુલ્લા જિલ્લાના સોપાર વિસ્તારમાં શનિવારે સાંજે સીઆરપીએફ અને પોલીસની ટીમ પર આતંકવાદીઓએ હુમલો કરતા સીઆરપીએફના 3 જવાન શહીદ થયા હતા, જેમાં સાબરકાંઠાના પ્રાંતિજ તાલુકાના ઝાલાની મુવાડી ગામના સતપાલસિંહ બચુસિંહ પરમાર શહીદ થતા પરિવારજનો અને જિલ્લામાં શોકનું મોજું ફરી વળ્યું હતું. શનિવારે સાંજના સુમારે જમ્મુ કાશ્મીરના સોપારમાં થયેલા હુમલામાં સીઆરપીએફના 3 જવાન શહીદ થયા હતા અને 3 જવાનો ગંભીર ઇજાઓ પહોંચતા સારવાર અર્થે દવાખાને ખસેડવામાં આવ્યા હતા, જેમાં સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજ તાલુકાના ઝાલાની મુવાડી ગામના અને 5 વર્ષથી સીઆરપીએફમાં ફરજ બજાવતા સતપાલસિંહ બચુસિંહ પરમાર શહીદ થયા હોવાની જાણ પરિવારજનોને થતાં પરિવારજનોએ ભારે આક્રંદ કરી મૂક્યું હતું. તો આજે શહીદ જવાનોનો પાર્થિવ દેહ માદરે વતન સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજ તાલુકાના ઝાલાની મુવાડીમાં લાવવામાં આવ્યો હતો, જ્યાં હજારોની સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા અને સોશિયલ ડિસ્ટન્સ સાથે શહીદ જવાનને અમર રહોના નારા સાથે ફૂલોની વર્ષા કરવામાં આવી હતી. તો તેના માતા પિતા પણ પુત્રનો પાર્થિવ દેહ ઘરે આવતા આંખોમાંથી આંસુ રોકી શક્યા ન હતા, સાથે સાથે પુત્ર દેશ માટે શહીદ થતાં ગૌરવ પણ અનુભવી રહ્યા હતા. તો દેશ માટે પુત્રએ બલિદાન આપ્યું. તો શહીદ જવાનો પાર્થિવ દેહ ઘરે લાવ્યા બાદ તેની અંતિમ યાત્રા પણ નીકળી હતી. તો પોલીસ તથા સીઆરપીએફ અધિકારી જવાનો દ્વારા અંતિમ ક્રિયા પહેલા શહીદ જવાનને ગાર્ડ ઓફ ઓનર અપાયું હતું. તો આ પ્રસંગે સીઆરપીએફના અધિકારી સંજય લાટકર, સાબરકાંઠા એસપી ચૈતન્ય રવિન્દ્ર માંડલેક, ડીવાયએસપી કેએસ સૂર્યવંશી, સાબરકાંઠા અરવલ્લી સાંસદ દીપસિંહ રાઠોડ, પ્રાંતિજ તલોદના ધારાસભ્ય ગજેન્દ્રસિંહ પરમાર, પ્રાંતિજ તલોદના પ્રાંત અધિકારી સોનલબા પડેરિયા, પ્રાંતિજ મામલતદાર એચપી વગોડા, તાલુકા વિકાસ અધિકારી નીતિનભાઈ પટેલ, પ્રાંતિજ પીઆઈ એમડી ચંપાવત, પીએસઆઈ બીડી રાઠોડ, મહિલા પીએસઆઈ પીડી ચૌધરી, નાયબ મામલતદાર અશોકભાઈ પટેલ, ગામના સરપંચ તથા બાયના મુવાડાના સરપંચ રતુભા ઝાલા સહિત ગ્રામજનો આજુબાજુના ગામોમાંથી આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને શહીદ જવાનને ખરા અર્થમાં શ્રદ્ધાંજલિ અર્પી હતી. સંજય રાવલ, ZS TV, પ્રાંતિજ.
મારા પરિવારમાં મારા નાના ભાઈ સત્યપાલ છે, સીઆરપીએફમાં નોકરી કરતા હતા જમ્મુ કાશ્મીર, અને એ 18 તારીખે શહીદ થયેલા છે. એ વાતનું મને દુઃખ છે, બરાબર. અને બીજું એક સામુ ગૌરવ પણ છે કે જે દેશ માટે શહીદ થયા છે, બરાબર. ક્યાં નોકરી કરતા હતા? હાલ ક્યાં વિસ્તારમાં? કાશ્મીર બારામુલ્લા સોપર તાલુકો. કેટલા વર્ષથી સર્વિસ કરતા હતા? છેલ્લા 5 વર્ષથી સર્વિસ કરતા હતા. જો એ અપરિણિત હતા, અને ઘણા એવું હતું કે અત્યારે પાછું છુટ્ટી લઈને આવ્યા તો મેરેજની કરવાનું હતું, એ પહેલાં આવી દુઃખદ ઘટના બની ગઈ. સર, ક્યા કેસે યે શહીદ હુએ થે ઓર આજ કિસ પ્રકાર સે યે અંતિમ ક્રિયા ઉનકી પૂર્ણ કી ગઈ? હમારે શહીદ સાથી કોન્સ્ટેબલ સત્યપાલ જી 179 બટાલિયન મેં કશ્મીર મેં તૈનાત થે, ઓર આતંકીઓ કે साथ मुकाबला करते हुए वीरगति को प्राप्त हुए हैं. उनके शहादत पर हमें पूरे फोर्स को, हम देशवासियों को सभी को नाज है. उनके शहादत से और प्रेरित होते हुए हम अच्छे ढंग से और भी देश की सुरक्षा में कार्यरत रहेंगे, ऐसा हमें विश्वास है. आज उनके यहाँ पे लाया गया उनका वतन में क्या क्रिया? ये सीआरपीएफ की ओर से जो हमारी नियत प्रक्रिया है एवं राज्य सरकार की ओर से भी उन्हें पूरे सम्मान के साथ यहाँ पर आज हम विदा देने के लिए एकत्रित हुए थे, और फोर्स की परंपराओं के मुताबिक जो ड्रिल हम अपनाते हैं उसी के तहत आज ड्रिल अपनाई गई है. उनके परिवारजनों से मिलकर उन्हें धाड़स हमने दिया है, और इस दुखद घड़ी में पूरा फोर्स और देश उनके साथ में है, इसका